ઓકે, તો આટલી જે જોઈન્ટ થાય છે એ ભૂત ગુજરાત સાથે સંકળાયેલા છે. હવે ત્રીજા નંબરમાં આવીએ કે ભવિષ્ય ગુજરાત. ભવિષ્ય કૃદંત, ભવિષ્ય કૃદંતમાં એક જ પ્રત્યય આવે છે અને એ છે નાર. ભવિષ્ય કૃદંત શું દર્શાવે છે કે જ્યારે ક્રિયાની અવસ્થા કોઈ ભવિષ્યમાં થવાની છે, આ જે ક્રિયા છે એ ભવિષ્યમાં થવાની છે, આ ક્રિયા થઈ ચૂકેલી છે અને આ ક્રિયા થઈ રહી છે. ઓકે, એટલું તો સિમ્પલ છે, તમે જાણી શકો છો. તો આ ક્રિયા ભવિષ્યમાં થવાની છે તે દર્શાવતું વાક્ય એટલે કે ભવિષ્ય કૃદંત. એમાં જે પ્રત્યય લાગે છે તે નાર પ્રત્યય હોય છે. એમાં ખાસ કરીને નારો, નારી, નારું અને નારા એમાં લખવાનું ક્રિયા જોઈન્ટ થશે. લખનારો, લખનારી, લખનારું અને લખનારા. ઓકે, આટલી વસ્તુ ધ્યાનમાં રાખવાની છે. હવે એક મહત્ત્વનો આવે છે એક કૃદંત એટલે કે વિદ્યાર્થ કૃદંત. વિદ્યાર્થ કૃદંત, હવે વિદ્યાર્થ કૃદંતને કેમ મહત્ત્વનું સમજવામાં આવે છે? તો વિદ્યાર્થ કૃદંતનું બીજું નામ છે, પહેલાં તો પહેલાં જ સેન્ટેન્સ એટલા માટે ઇમ્પોર્ટન્ટ છે કે એનું બીજું નામ છે સામાન્ય કૃદંત. ઘણી વાર એક્ઝામમાં પૂછાય છે તો કે એક્ઝામમાં એ પણ પૂછાઈ શકે છે કે વિદ્યાર્થ કૃદંત આ પૈકી વિદ્યાર્થ કૃદંત કયું છે અને આ પૈકી સામાન્ય કૃદંત કયું છે. તો આપણને એટલો તો બેઝિક ખ્યાલ હોવો જોઈએ કે વિદ્યાર્થ કૃદંત અને સામાન્ય કૃદંતમાં ડિફરન્સ શું છે. મતલબ એક જ છે બંને, તો આપણને એટલો તો ખ્યાલ હોવો જોઈએ કે બંને વસ્તુ એક જ છે. ઓકે, તો એનો જે પ્રત્યય છે તે છે વો, વી, વુ અને વા. વો, વી, એ વુ અને વા. હવે આ એક એવો કૃદંત છે કે જેમાં પ્રશ્ન પૂછવાથી ક્યારેય જવાબ મળતો નથી. તેમાં મેક્સિમમ જે અમુક છે તેમાં પ્રશ્ન પૂછીએ ને આપણે, જનરલી શું હોય છે ક્યારે તમે શું કરી રહ્યા છો ક્રિયા, તો આપણને જનરલી ઘણા બધા કૃદંતોમાં જવાબ મળી જશે. પરંતુ આ જે વિદ્યાર્થ કૃદંત એવો છે એને તમે નોંધ પણ લખી શકો છો, નિયમ પણ લખી શકો છો, અથવા અપવાદ પણ લખી શકો છો. રાઈટ, ઓકે, પૂછાઈ શકે. તો એ એવો કયો કૃદંત છે જેમાં પ્રશ્ન પૂછવાથી તમને એનું હેતુ કે રીઝન કે કારણ કશું મળતું નથી? તો એ છે વિદ્યાર્થ કૃદંત એટલે કે સામાન્ય કૃદંત. ઓકે, હવે આ જે કૃદંત છે બીજી વસ્તુ એટલા માટે મહત્ત્વની છે કે આ જે કૃદંત છે પોતે ષષ્ઠી વિભક્તિ સાથે જોડાયેલો છે. હવે ષષ્ઠી વિભક્તિ, તો ઘણાના મનમાં ક્વેશ્ચન થાય કે ષષ્ઠી વિભક્તિ છે શું? તો ફ્રેન્ડ, ષષ્ઠી વિભક્તિ સમજવા માટે તમારે આજે અહીંયા આવીશું ને આપણે જ્યારે, તો અહીંયાથી બે વસ્તુ કનેક્ટ થશે. એક તો વિભક્તિ ટોપિક કનેક્ટ થશે, એક છે સમાસ જેમાં તત્પુરુષ સમાસ ખાસ કરીને, અને ત્રીજો છે કૃદંતવાળો. આ ત્રણેયને આવરી લે તો આ એક વિભક્તિ છે. ઓકે, તો વિભક્તિ આપણે ષષ્ઠી વિભક્તિ સમજવું હોય તો ટોટલી આપણે એટલી તો ખ્યાલ હોવો જોઈએ કે ટોટલ સાત વિભક્તિઓ આવેલી છે. સાત વિભક્તિઓ કહી ગઈ તો આપણને ખ્યાલ હોવો જોઈએ કે કરતા, કર્મ, કરણ, પછી સંપ્રદાય, સંપ્રદાન, અપાદાન, અધિકરણ. ઓકે, સાતમા નંબરની છે સંબંધક. ઓકે, તો આ સાત આપણને ખ્યાલ હોવી જોઈએ બરાબર. જે ષષ્ઠી વિભક્તિ છે તેના પ્રત્યયો કયા લાગે છે? તો નો, ની, નું અને ના. તો સ્વાભાવિક વસ્તુ છે કે કર આ જે વ અને ષષ્ઠી વિભક્તિ સાથે જોડાશે તો શું બનશે? તો કે વાનો, વાની, વાનું અને વાના. ઓકે, તો આટલું ખ્યાલ તમારે રાખવાનું છે કે વિદ્યાર્થ કૃદંત માત્ર એક જ છે જે પોતે ષષ્ઠી વિભક્તિ સાથે કનેક્ટ થાય છે. ઓકે, તો આટલું ખ્યાલ તમારે રાખવાનો છે. નેક્સ્ટ ટોપિક પર આવીએ તો બીજો એક પાંચમા નંબરનો જે છે કૃદંત એ છે હેતુવર્થ કૃદંત. શું નામ છે? હેતુવર્થ કૃદંત. હવે એના નામ પરથી જ ખબર પડી જાય કે જેમાં હેતુ અને તેનો અર્થ દર્શાવતું હોય. શું દર્શાવતું હોય? હેતુ અને તેનો અર્થ દર્શાવતું હોય એવું કૃદંત એટલે કે હેતુવર્થ કૃદંત. તો આ એક એવો કૃદંત છે કે જ્યાં તમે ક્વેશ્ચન પૂછશો તો તમને ચોક્કસ પ્રકારના હેતુ અથવા તો કારણ દર્શાવશે. ઓકે, હેતુ અથવા તો કારણ દર્શાવે. ઘણીવાર આપણને ક્વેશ્ચન થતા હોય છે તો હું તમને જો સીધું વાક્ય કહું તો સ્વામી વિવેકાનંદ પુસ્તક વાંચો જોઈએ. જો તમને એક એક્ઝામ્પલ હમણાં જ આપણે લીધું મેં થોડા સમય પહેલાં, વિવેકાનંદના પુસ્તકો વાંચવા જોઈએ. આ કયા પ્રકારનું કૃદંત થશે? અહીંયા પહેલાં તો પ્રત્યય આપે છે વા, વા એટલે કે વિદ્યાર્થ કૃદંત. રાઈટ, અહીંયા હવે વિદ્યાર્થ કૃદંત છે, પરંતુ જો આપણને કન્ફ્યુઝન હોય એક્ઝામમાં કે ભાઈ વિદ્યાર્થ કૃદંત છે કે કેમ, ભલે મારી પાસે પ્રત્યયો રહ્યા બરાબર, તો આપણે એક બીજો આપણી પાસે ઉકેલ છે જે મેં તમને કહ્યું હતું કે ક્વેશ્ચન પૂછવાથી આન્સર એનો હેતુ અથવા રીઝન મળશે નહીં. સ્વામી વિવેકાનંદે શું વાંચવું જોઈએ? તો પુસ્તકો વાંચવું જોઈએ. તો છે આપણી, એ તો ખબર જ છે સ્વામી કે સ્વામી વિવેકાનંદે પુસ્તકોથી શું કરવું જોઈએ? તો વાંચવા જોઈએ. પરંતુ સ્વામી વિવેકાનંદને પુસ્તકો કેમ વાંચવા જોઈએ એ તમને જવાબ નહીં મળે. રાઈટ, કારણ કે આપણે અહીંયા વાત શું કરી હતી કે વિદ્યાર્થ કૃદંત સામાન્ય કૃદંતમાં તમે જો ક્વેશ્ચન પૂછશો તો આ તમને ક્વેશ્ચન પૂછ્યા જે તે વાક્યનો તમને હેતુ અથવા કારણ મળશે નહીં. ઓકે, અને એ પ્રમાણે જો હેતુવર્થ કૃદંતની વાત કરીએ તો હેતુવર્થ કૃદંતનું એક એક્ઝામ્પલ છે કે આદર્શ પુરુષોના, કોના, આદર્શ જીવન જીવવા સ્વામી વિવેકાનંદના પુસ્તકો વાંચવા જોઈએ. અહીંયા જો આ આટલું વસ્તુ કનેક્ટ કરીએ કે આદર્શ જીવન જીવવા સ્વામી વિવેકાનંદના પુસ્તકો વાંચવા જોઈએ તો એ શું બની જશે? હેતુવર્થ કૃદંત, ભલે પછી વા પાછળ આવતો હોય. રાઈટ, સમજો છો વસ્તુ? ક્વેશ્ચન પૂછવા તમને આન્સર મળી જતો, એનો હેતુ મળી જતો હોય તો એનો પણ પ્રત્યય છે વા અને વાને.
તો હિતવટ ક્રુદંતના પ્રત્યયો કયા છે? વા અને વાને. તો અહીંયા તમારે મોટું કન્ફ્યુઝન થશે કે વા તો અહીંયા આપેલા, વા અને વાને અહીંયા પણ આપેલો છે, અને વિદ્યાર્થ ક્રુદંતમાં પણ ષષ્ઠી વિભક્તિ સાથે જોઈન્ટ થઈને વા અને વાને વાનો બનાવે છે. ઓકે, તો તમને જો આટલો ખ્યાલ હોય કે ક્વેશ્ચન પૂછવાથી હેતુ અથવા કારણ મળે છે તો તમારો આખો કન્સેપ્ટ ક્લિયર થઈ જાય, રાઈટ? તો આટલી બાબતો ખૂબ જ મહત્ત્વની છે. હવે લાસ્ટ આવે છે એક મહત્ત્વનો, કે જેને આપણે ઓળખીએ છીએ સંબંધક તરીકે, સંબંધક ક્રુદંત તરીકે. તો સંબંધક ક્રુદંત શું છે? તો સંબંધક ક્રુદંત એટલે આપણને અહીંયાથી ખ્યાલ આવી જાય કે સંબંધક જે સંબંધિક મૂલ્યો ધરાવે છે, સંબંધ દર્શાવે છે. વાક્ય બે જોઈન્ટ હોય બરાબર, તો એ બે વાક્ય વચ્ચે નાનકડા કોઈ પણ રીતના સંબંધ દર્શાવે તો તે વાક્ય એટલે કે સંબંધક ક્રુદંત. ઓકે, હવે પ્રત્યય તો હશે, પ્રત્યય કયા પ્રકારના જોવા મળશે? તો કે ઈ અને ઈને, ઈ અને ઈને, આ બે પ્રકારના પ્રત્યયોમાં ખાસ જોવા મળશે. પરંતુ એક્ઝામ્પલથી સમજીએ તો મેં મારા મિત્ર હર્ષને આજે મેં ઇયરફોન આપી છે બરાબર, ઇયરફોન આપી લેક્ચર બનાવવા બેઠો, લેક્ચર બનાવવા બેઠો, મેં હર્ષને ઇયરફોન આપી લેક્ચર બનાવવા બેઠો. તો ઇયરફોન આપી અને પછી શું કર્યું? લેક્ચર બનાવવા બેઠો. લેક્ચર બનાવવા ક્યારે બેઠો? ઇયરફોન આપીને. તો ક્યાંક ને ક્યાંક, તો અહીંયા શું મેં લખ્યું? અહીંયા આપીને, તો અહીંયા એને આવ્યો, મેં હર્ષને ઇયરફોન આપીને લેક્ચર બનાવવા બેઠો, રાઈટ? ઓકે, બીજું એક્ઝામ્પલ સમજીએ તો વ્યક્તિગત જ વાત કરું તો એણે મને, મતલબ હર્ષે વિશાલને બ્લેન્ક બુક આપીને લેક્ચર માટે ગયા, હર્ષ વિશાલને બ્લેન્ક બુક આપીને ફરીથી એને આવ્યું લેક્ચર માટે ગયા. તો લેક્ચર માટે ગયા પણ ક્યારે? તો કે આ વસ્તુ આપીને, રાઈટ? તો આ ક્યાંક કનેક્ટ થાય છે ક્યાંક ને ક્યાંક, આપણે ખ્યાલ ધ્યાન રાખવાનું છે. અને બીજી વસ્તુ જે મહત્ત્વની છે, મેં તમને ચર્ચા કરી ચૂક્યો છું, હવે કેટલીક માહિતી મેળવી લઈએ આપણે બીજા ઓપ્શનો વિશે. તો ક્રુદંત ફ્રેન્ડ્સ છે અહીંયા આખું ક્લિયર થાય છે. જો બીજા, મેં તમને શરૂઆતમાં કહ્યું હતું કે બીજા એક બે ક્વેશ્ચન છે, મતલબ છ પ્રકારના છે મેઇન, ને મેં આપણે ચર્ચા કરી ચૂકી પાંચ છ પ્રકારના જે હતા મેઇન, પરંતુ જે બે એક્સ્ટ્રા છે એની આપણે જો ચર્ચા કરવી હોય તો એ કયા હોઈ શકે? તો એક છે ક્રિયા વિશેષણ, ક્રિયા વિશેષણાત્મક વર્તમાન ક્રુદંત. વર્તમાન ક્રુદંત આપણે ચર્ચા કરી ચૂક્યા કે જેમાં તું, તી, તું, તા નામના પ્રત્યયો આવે છે, એ જ પ્રકારે ક્રિયા વિશેષણાત્મક વર્તમાન ક્રુદંત, એમાં જે કહી શકાય કે ત, ત પ્રત્યય લાગે છે, ત વત્તા, ખાસ ધ્યાન રાખજો, ત વત્તા આ પ્રત્યય લાગે છે. પરંતુ વર્તમાન ક્રુદંતની વાત કરી તેમાં કયા લાગતા હતા? તો, તી, તું અને તા, એમાં પણ તા હતું જ, પરંતુ અહીંયા શું છે? તો આ ક્રુદંત મૂળ ક્રિયાની સાથે થતી બીજી ક્રિયા દર્શાવવા પણ થાય છે, રાઈટ? બંને ક્રિયા મિક્સમાં દર્શાવે છે. અને બીજું ખાસ કરીને છ પ્રત્યય પણ આમાં લાગે છે. બીજો છે કે ક્રિયા વિશેષણાત્મક સ્થિતિ સૂચક ક્રુદંત. ક્રિયા વિશેષણાત્મક એટલે કે આગળ આપણે જોયું કે ક્રિયા વિશેષણાત્મક વર્તમાન ક્રુદંત, અને એનો બીજો પ્રકાર છે ક્રિયા વિશેષણાત્મક સ્થિતિ સૂચક ક્રુદંત. એમાં યવતા, યવતા આ હો પ્રત્યય લાગે છે, બરાબર? તો આપણે જો આપ તમારે યુઝફુલ હોય તો મને મેસેજ કરજો, આની હું તમને વ્યવસ્થિત PDF ફાઇલ અથવા તમને સ્પેશિયલ લેક્ચર ઉતારીશ, કારણ કે આ એટલું બધું ઇમ્પોર્ટન્ટ છે નહીં, પરંતુ મેન્સને અનુલક્ષીને જો તૈયારી કરતા હોય તો તમારે આ થોડુંક ક્યાંક ને ક્યાંક ઇમ્પોર્ટન્ટ બની જાય છે, બરાબર? તો ક્રિયા વિશેષણાત્મક વર્તમાન ક્રુદંત અને ક્રિયા વિશેષણાત્મક સ્થિતિ સૂચક વર્તમાન, સોરી, ક્રુદંત, તો એ તમારે ખ્યાલ રાખવાનો છે. ઓકે, તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે આખો લેક્ચર જે ક્રુદંતને અનુલક્ષીને છે તે ફિનિશ કરીએ છીએ. મળી નેક્સ્ટ લેક્ચરમાં. હવે નેક્સ્ટ લેક્ચર આપણું રહેશે ગુજરાતી ઇતિહાસમાં જે મહાગુજરાત આંદોલન થઈ ચૂક્યું, મહાગુજરાત આંદોલન અને તેના અંતર્ગત જે મહત્ત્વના પાસા છે તેની આપણે ચર્ચા કરીશું, અને તેની સાથે સાથે આપણે એક કહી શકાય કે સ્વતંત્ર ચળવળની એક પહેલ પૂરી કરીશું અને પહેલ શરૂ પણ કરીશું. ઓકે, તો અહીંયા ફ્રેન્ડ્સ આપણે લેક્ચર ફિનિશ કરીએ છીએ. મળીશું નેક્સ્ટ લેક્ચરમાં એક મહત્ત્વના ટોપિક સાથે. થેન્ક યુ. જય હિન્દ.